આજે આપણે ધંધાનો હેતુ કાર્યક્ષેત્ર અને સ્વરૂપના ચોથા લેક્ચરમાં જે મળ્યા છીએ. આપણે પહેલા લેક્ચરમાં જોયું કે ધંધાનો અર્થ, ત્યાર પછી ધંધાની લાક્ષણિકતા, આર્થિક પ્રવૃત્તિ એટલે શું, બિન આર્થિક પ્રવૃત્તિ એટલે શું, ઉદ્યોગ એટલે શું અને વેપાર એટલે શું. આપણે જોયું કે નફાના હેતુથી કરવામાં આવતી કોઈ પણ પ્રવૃત્તિ એટલે એને આપણે આર્થિક પ્રવૃત્તિ કહી શકીએ, નફો પણ કહી શકીએ. નફો એ ધંધાની કાર્યક્ષમતાનો માપદંડ છે. આર્થિક પ્રવૃત્તિ એટલે વસ્તુ કે સેવાના બદલામાં નાણાં, નાણાં કે નાણાંના બદલામાં નાણાં, સેવા કે વસ્તુના બદલામાં નાણાં. આ બધી જ રીતના જે કોઈ પ્રવૃત્તિ થતી હોય તેના આર્થિક પ્રવૃત્તિમાં સમાવેશ થાય છે. બિનઆર્થિક પ્રવૃત્તિમાં છે લાગણી, સ્નેહ, પ્રેમ એના આત્મામાં છે એ થતી પ્રવૃત્તિ છે એ બિનઆર્થિક પ્રવૃત્તિની અંદર એનો સમાવેશ થાય છે. કોઈ ખેડૂત છે એ ઘઉંનું ઉત્પાદન કરીને એનું વેચાણ કરે છે તો ત્યારે એ આર્થિક પ્રવૃત્તિ છે. પણ કોઈ સગાવાલાને છે એ પોતે ઘઉં આપે છે તો એ બિનઆર્થિક પ્રવૃત્તિ છે એ કહેવાય છે. એમાં નાણાંની કોઈ લેતી દેતી નથી થતી એટલા માટે. એટલે આપણે જોયું આર્થિક પ્રવૃત્તિ, બિનઆર્થિક પ્રવૃત્તિ. ત્યાર પછી ઉદ્યોગ એટલે શું? ઉત્પાદન જે વસ્તુ થાય છે એના ઉપર યોગ્ય પ્રક્રિયા કરી સમાજને આપવામાં માનવ છે એમાંથી તુષ્ટિ ગુણ છે એ મેળવી શકે. એના ત્રણ પ્રકાર છે ઉદ્યોગના. એમાં મૂળભૂત અથવા પ્રાથમિક ઉદ્યોગ, ગૌણ ઉદ્યોગ અને આનુષંગિક ઉદ્યોગ. અને આપણે ત્રણની છે વ્યાખ્યા પણ જોઈતી કે ગૌણ ઉદ્યોગ એટલે શું, આનુષંગિક ઉદ્યોગ એટલે શું અને મુખ્ય ઉદ્યોગ અથવા પ્રાથમિક ઉદ્યોગ એટલે શું. અને ત્યાર પછી આપણે જોઈતું કે ઉદ્યોગના પ્રકારો. ત્યાર પછી વેપાર એટલે શું? વેપાર એટલે વસ્તુ કે સેવાનો, ચીજ વસ્તુ કે સેવાના બદલામાં નાણાંનો થતો વિનિમય. વિનિમય એટલે લેવડ દેવડ. એને વેપાર તરીકે ઓળખવામાં આવે છે. વેપારની વ્યાખ્યા જોઈતી. ત્યાર પછી આજે આપણે જોવું કે વાણિજ્ય એટલે શું. વાણિજ્યની લાક્ષણિકતા, અથવા વાણિજ્ય અને વેપારનો તફાવત. આવી રીતના પ્રશ્ન પૂછાય તો તમને ખ્યાલ આવવો જોઈએ. વાણિજ્ય એટલે શું? તો કે જ્યારે કોઈ વસ્તુનું ઉત્પાદન થાય છે તો એ ઉત્પાદનમાં જે સહાયક સેવાઓ હોય, શબ્દ બરોબર સમજવાનો છે, સહાયક સેવાઓ. સહાયક સેવાઓ કોને કહી શકાય? તો કે વીમો, વખાર, બેંક, આ બધી છે એ સહાયક સેવાઓ છે. કોઈ પણ ઉત્પાદિત વસ્તુ છે એને જે સહાય કરતી સેવાઓ છે એ સહાયક સેવાઓ એને જ્યારે મદદરૂપ થાય ત્યારે આપણે એને વાણિજ્ય તરીકે ઓળખીએ છીએ. વાણિજ્યને આપણે ખાલી વ્યાખ્યા જોઈએ કે વાણિજ્ય એટલે શું? તો કે વાણિજ્ય બરાબર વેપાર વત્તા વેપારને સહાયક સેવા. આ છે બેનો સરવાળો એટલે વાણિજ્ય. વેપાર અને વેપારને જે સહાયક સેવાઓ છે તે એટલે વાણિજ્ય. એની અંદર મેં તમને વાત કરી કે એની અંદર બેંક આવી જાય, વખાર આવી જાય, સંદેશા વ્યવહાર આવી જાય, વાહન વ્યવહાર આવી જાય, વીમો આવી જાય. આ બધું જ સહાયક સેવાની અંદર છે એ સમાવેશ થાય છે. એટલે વાણિજ્ય એટલે શું? તો કે જે વસ્તુનું ઉત્પાદન થાય છે એ વસ્તુના ઉત્પાદન સાથેની જે સહાયક સેવાઓ છે તેને આપણે વાણિજ્ય તરીકે ઓળખીએ છીએ. વાણિજ્યમાં વેપારનો સમાવેશ થાય છે પણ વેપારમાં વાણિજ્યનો સમાવેશ થતો નથી. આ એની લાક્ષણિકતા છે કે વેપારમાં વાણિજ્યનો સમાવેશ થતો નથી પણ વાણિજ્યમાં વેપારનો સમાવેશ થાય છે. આ એની પહેલી લાક્ષણિકતા છે. આપણે જોઈએ કે વેપારમાં બે પક્ષકારો હોય, ખરીદનાર અને વેચનાર. પણ જ્યારે વાણિજ્યની અંદર છે એ પક્ષકારો હોતા નથી, એકબીજાને ઓળખતા નથી, એકબીજાથી પરિચિત હોતા નથી, એ દેશ વિદેશના છે એ હોય છે. એટલે વાણિજ્યની અંદર કોઈ પક્ષકારો હોતા નથી પણ એની સામે છે એ વેપારની અંદર બે પક્ષકારો હોય છે, ખરીદનાર અને વેચનાર. આવી રીતની એની લાક્ષણિકતા હોય છે. પછી વાણિજ્યની બીજી લાક્ષણિકતા કે વાણિજ્યની અંદર દલાલ, આડતિયાઓ, ત્યાર પછી એને ઉપયોગી વાહન વ્યવહારો, વખાર, બેંક, આ બધાનો સમાવેશ છે તે વાણિજ્યની અંદર છે થતો જોવા મળે છે. પણ વેપારની અંદર કોઈ સહાયક હોતું નથી. વેપાર પોતાની મેળે છે થતો જોવા મળે છે. વેપારમાં સહાયક સતત એના નિયમન ઉપર છે આધીન હોય છે. નિયમ ઉપર છે નિયમિત રીતે રહેવાનું જોઈએ. એમાં સેવાઓનું સાતત્ય જળવાતું હોતું નથી.
પણ જ્યારે વાણિજ્યમાં છે એમાં સેવાઓનું સાહિત્ય જળવાય છે. અહીંયા જે શબ્દ વપરાયો છે ને સેવાઓ, એટલે વાણિજ્યમાં છે એ સેવાઓનું મૂલ્ય ઘણું બધું છે. વેપારમાં છે એ સેવાઓનું મૂલ્ય છે એ જળવાતું હોતું નથી. ચીજવસ્તુના પ્રમાણમાં સહાયક સેવાઓ છે એ યોગ્ય કિંમતમાં મળી રહે, તે ગ્રાહકોને વ્યાજબી કિંમતે પૂરી પાડવામાં આવે છે, તે વાણિજ્યની અંદર છે સમાવેશ થાય છે. વેપારમાં છે જોવામાં નથી આવતું, એમાં કોઈ ગ્રાહકને છે યોગ્ય વસ્તુ પૂરતા પ્રમાણમાં મળે છે કે નહીં અથવા નથી મળતી કે નહીં એ જોવામાં આવતું નથી, પણ વાણિજ્યમાં છે એનો સમાવેશ થાય છે. તો આપણે અહીંયા વાણિજ્ય અને વેપારનો તફાવત જો લખવો હોય તો આપણે લખી શકીએ છીએ કે વેપાર છે એમાં બે પક્ષકારો હોય છે, ખરીદનાર અને વેચનાર. જ્યારે વાણિજ્યમાં છે એ એક પણ પક્ષકારો હોતા નથી, એના સહાયકો હોય છે. પછી વાણિજ્યની અંદર છે એ કોઈ એકબીજાથી પરિચિત નથી હોતા, જ્યારે વેપારની અંદર છે એકબીજાથી પરિચિત હોય છે. વાણિજ્યની અંદર સહાયક સેવાઓનો સમાવેશ થાય છે, વેપારની અંદર સહાયક સેવાઓનો સમાવેશ થતો નથી. એટલે આ રીતના આપણે પ્રશ્નને છે યાદ રાખી શકીએ છીએ. પરીક્ષાની અંદર પૂછાય તમારે તો તમે યાદ રાખી શકો કે વેપાર એટલે શું અને વાણિજ્ય એટલે શું. બંનેમાં ટૂંકમાં સમજૂતી પણ તમે લખી શકો અને બંનેનો તફાવત પણ દર્શાવી શકો કે વાણિજ્ય અને વેપારનો તફાવત છે આ રીતના લખી શકાય. અહીં સુધી મિત્રો રાખીએ, આગળ નેક્સ્ટ લેક્ચરમાં વાત કરશું.